નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે તમારા રેશન કાર્ડની વિગત તમે ઓનલાઈન તમારા મોબાઈલમાંથી જોઈ શકો છો। જેવું કે તમારું રેશન કાર્ડ છે તે કઈ કેટેગરીનું છે, રેશન કાર્ડની અંદર કેટલા સભ્યો છે, તમને રેશન કાર્ડની અંદર કેરોસીન મળે છે કે શું, એલપીજી પીએનજી કનેક્શન છે કે શું, જેવી તમામ માહિતી છે તે તમે ઓનલાઈન તમારા મોબાઈલમાંથી માત્ર 2 મિનિટમાંથી ચેક કરી શકો છો। આ કેવી રીતે ચેક કરવું તેની માહિતી હું તમને આજના વિડીયોમાં આપીશ। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઇક શેર જરૂર કરજો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલમાંથી ક્રોમ બ્રાઉઝરને ઓપન કરો। ત્યારબાદ ક્રોમ બ્રાઉઝરની અંદર તમારે ગૂગલ ઉપર જવાનું છે। ગૂગલની અંદર તમારે ફૂડ એટલું લખશો એટલે તમારી સામે આ મુજબ આવશે, ફૂડ સિવિલ સપ્લાય ગુજરાત, એના ઉપર ક્લિક કરવાનું છે। ત્યારબાદ એની અંદર પહેલી લિંક છે fcsca.gujarat.gov.in, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારી સામે અન્નનાગરિક પુરવઠાની ગુજરાતની વેબસાઇટ છે તે ઓપન થઈ જશે। હવે આની અંદર તમે સ્ક્રોલ કરી નીચે જશો એટલે વિસ્તાર મુજબ રેશન કાર્ડની વિગતો NFSA કરીને લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। ત્યારબાદ તમારી સામે જે ખુલે ડેશબોર્ડ, એની અંદર અહીંયા પહેલો જ ઓપ્શન છે તમે જોઈ શકો છો, તમારા રેશન કાર્ડની વિગત, એના ઉપર ચેકબોક્સ છે ત્યાં તમારે ટીક કરવાનું છે। ત્યારબાદ નીચે અહીંયા જોઈ શકો છો બારકોડ રેશન કાર્ડ નંબર છે તે આવી ગયું છે। અહીંયા તમારે તમારો રેશન કાર્ડનો નંબર છે એ એન્ટર કરવાનો છે। અહીંયા હું મારો રેશન કાર્ડનો નંબર છે એ એન્ટર કરું છું। રેશન કાર્ડ નંબર આપી દો। ત્યારબાદ નીચે અહીંયા કેપ્ચા દેખાય છે એ કેપ્ચા તમારે ફિલઅપ કરવાના છે। નીચે અહીંયા જે કેપ્ચા દેખાય છે તે સેમ કેપ્ચા છે તે તમારે ફિલઅપ કરી દેવાના છે। કેપિટલ સ્મોલ અક્ષર છે તે ખાસ જોવાનું છે, તે મુજબ તમારે ફિલઅપ કરવાના છે। કેપ્ચા આપી દો। ત્યારબાદ નીચે અહીંયા સર્ચ લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। સર્ચ ઉપર ક્લિક કરશો એટલે સ્ક્રોલ કરી નીચે જશો તો અહીંયા તમે જોઈ શકો છો તમારા રેશન કાર્ડની વિગત છે તે ઓપન થઈ ગઈ છે। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમામ વિગત તમને દેખાડે છે। રેશન કાર્ડ ધારકનું નામ શું છે, રેશન કાર્ડની કઈ કેટેગરી છે, PL1 એ દેખાય છે, તમારા વ્યાજબી ભાવની દુકાનનું સરનામું શું છે, તમારું રેશન કાર્ડ ક્યાં નોંધાયેલું છે તે બતાવશે। પછી ત્યારબાદ તમે જોઈ શકો છો કેટલા સભ્યો છે એ અંક બતાવશે, એલપીજી કનેક્શન છે કે નહીં, પીએનજી કનેક્શન છે કે નહીં, કેરોસીન છે કે નહીં, આ તમામ વિગત છે અહીંયા તમને શો થશે। અહીંથી તે તમામ વિગત છે તે તમે જોઈ શકો છો। હવે વધુ ડિટેલ જોવી હોય તો અહીંયા તમારું નામ લખેલું છે એના ઉપર ક્લિક કરશો એટલે રેશન કાર્ડની અંદર કેટલા સભ્યો નોંધાયેલા છે તેની માહિતી આવશે, તેની ઉંમર કેટલી છે, તે પુરુષ છે કે સ્ત્રી છે, તે તમામ વિગત અહીંથી તમને શો થશે। તો આ રીતે મિત્રો તમારા રેશન કાર્ડની વિગત છે તે ઓનલાઈન તમારા મોબાઈલમાંથી માત્ર 2 મિનિટમાં તમે ચેક કરી શકો છો। જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।